નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું આખા મરચાંના ભરેલા ભજીયા। આ આખા મરચાંના ભજીયા ફટાફટ કઈ રીતે બને તે બતાવવા જઈ રહી છું। તો ચાલો બનાવીએ આખા મરચાંના ભરેલા ભજીયા। આખા મરચાંના ભજીયા બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ છે 200 ગ્રામ ચણાનો લોટ, 100 ગ્રામ નમકીન ચવાણું, 2 ટેબલસ્પૂન કોથમીર, 100 ગ્રામ લીલા મરચાં, 1 ટેબલસ્પૂન લીંબુનો રસ, 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 1/2 ટેબલસ્પૂન નમક, 1/2 ટેબલસ્પૂન ધાણા જીરું, ચપટી અજમા, ચપટી કુકિંગ સોડા, ચપટી હિંગ। લાલ મરચું પાવડર એ ઓપ્શનલ છે, જેને બોળા મરચાંની સાથે જ લઈ શકાય। સૌ પ્રથમ આપણે નમકીનને આ રીતે ક્રશ કરી લઈએ। નમકીનને આ રીતે નાના બ્લેન્ડર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે। હવે આપણે મરચાંમાં બરાબર વચ્ચેથી આ રીતે કાપો પાડીશું। બરાબર વચ્ચેથી આ રીતે ધીમે ધીમે કાપો મૂકીશું। બરાબર ધ્યાન રાખવાનું છે કે નીચેની સાઈડ પણ કાપો ન થઈ જાય। આપણે બધા જ મરચાંમાં કાપો મૂકી દીધો છે। હવે આપણે મરચાં ભરવા માટેનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ। એ માટે આપણે જે નમકીન એટલે કે ચવાણું ક્રશ કર્યું છે તેમાં કોરિએન્ડર લીવ્સ નાખીએ, થોડો લીંબુનો રસ નાખીએ, થોડો આપણે બેટર માટે યુઝ કરીશું। હવે આ બધું સરસ રીતે મિક્સ કરી લઈએ। દાડમના દાણા પણ નાખી શકાય। મસાલો થોડો થોડો કોરો જણાય છે, આપણે તેમાં થોડું ઓઇલ નાખીએ। મેં 2 ટેબલસ્પૂન ઓઇલ નાખીને આ મસાલો તૈયાર કર્યો છે। આપણે આ રીતે મરચાંને અહીંયાથી પકડીને આ રીતે મસાલો ભરીશું। આપણે આ રીતે બધા જ મરચાંને ભરી લેવાના છે। મેં આ રીતે બધા જ મરચાં ભરી લીધા છે। હવે આપણે બેટર તૈયાર કરી લઈએ। મેં ચણાના લોટને ચાળીને મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લીધો છે। ફ્રેન્ડ્સ, હંમેશા લોટને ચાળીને જ વાપરવાનો આગ્રહ રાખવો। હવે તેમાં હું ચપટી અજમા, ચપટી હિંગ, થોડું લાલ મરચું પાવડર, નમક સ્વાદ મુજબ તેમજ ધાણા જીરું નાખું છું। હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ। ફ્રેન્ડ્સ, જો અજમાનો ટેસ્ટ પસંદ ના હોય તો તેને અવોઇડ કરી શકાય। હવે તેમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર તૈયાર કરી લઈએ। પાણી થોડું થોડું જ મિક્સ કરીશું। આ બેટર આપણે થોડું ઘાટું રાખવાનું છે। હવે તેમાં ચપટી કુકિંગ સોડા નાખીએ, તેના પર થોડો લીંબુનો રસ નાખીએ, સરસ રીતે મિક્સ કરી લઈએ। બરાબર હલાવીને સ્મૂથ બેટર બનાવવાનું છે, લમ્સ ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે। બેટરની કન્સિસ્ટન્સી આ રીતે હોવી જોઈએ। આપણું સરસ બેટર તૈયાર છે। તે મેં અગાઉથી જ તેલ મૂકી દીધું છે। ભજીયા તળવા માટે આપણું તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે મરચાં તળી લઈએ। મરચાંને આ રીતે લોટવાળા કરીને તળી લેવાના છે।
મરચાંને ફેરવીને તળી લઈએ. મરચાં તળાઈ ગયા છે, હવે તેને કાઢી લઈએ. આ રીતે આપણે બાકીના મરચાં પણ તળી લઈશું. ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આ મરચાંના ભરેલા ભજીયા, જેને ગ્રીન ચટણી તેમજ મીઠી ચટણી સાથે સર્વ કરો. અને હા ફ્રેન્ડ્સ, જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી આપ મારા નવા બધા જ વિડીયો જોઈ શકો. થેન્ક યુ.